चैनल ऑफ वडोदरा। नगर प्राथमिक शिक्षण समिति ની જયરત્ના બિલ્ડિંગ પાસે આવેલ સ્કૂલ ખાતે ગ્રીષ્મ મહોત્સવ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન હિતેશ પટણી, ઉપાધ્યક્ષ હેમંત જોશી તથા સભ્યો તથા તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા। સમર કેમ્પમાં તારીખ 6-5 થી 14-5 સુધી ચાલનાર છે, જેમાં કબડ્ડી, ખો ખો, જુડો, કરાટે, કેરમ, સતોડો જેવી વિવિધ રમતો રમાશે। નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત પૂજ્ય ડોગરેજી મહારાજ પ્રાથમિક શાળામાં ગ્રીષ્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે। સાદી ભાષામાં કહીએ તો આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે। આમાં લગભગ 100 જેટલા બાળકો આમાં ભાગ લઈ રહ્યા છે અને અલગ અલગ એજ ગ્રુપના બાળકો આમાં ભાગ લઈ રહ્યા છે। આ સમર કેમ્પમાં અનેક જાતની રમતો જેવી રીતે ખોખો છે, લંગડી છે, જુડો છે, કરાટે છે, આવી અનેક જાતની જે રમતો છે એની તાલીમ મળવાની છે। રોજ લગભગ 1.5 થી 2 કલાક જેટલી આ તાલીમ મળવાની છે। મુખ્ય આશય આ સમર કેમ્પનો એ છે કે વિદ્યાર્થીઓ આ વેકેશન કાળમાં ઘરમાં ના બેસી રહેતા, ઘરમાં બેસીને એ લોકો મોબાઈલ અને ટીવી પર જ એમનો સમય પસાર કરે છે, તો જ્યારે ઘરની બહાર નીકળે અને આ બધી રમતોનો આનંદ લે, સાથે આની અમે લોકો કોચિંગ પણ આપવાના છે અને આ રમતોના નિષ્ણાંત કોચ આમાં અમે રોકેલા છે અને એમના દ્વારા બાળકોને સતત 15 દિવસ સુધી એની તાલીમ મળવાની છે। તેની સાથે ઘણા વિટામિન્સ પણ અમે લોકો બાળકોને આપવાના છે અને પૌષ્ટિક નાસ્તો પણ આપવાના છે બાળકોને। એટલે મુખ્યત્વે બાળકો જ્યારે ઘરની બહાર નીકળી અને સમૂહમાં જ્યારે એ લોકો રમત રમશે તો મુખ્યત્વે સંઘભાવના વિકસશે, એમની શારીરિક જે મજબૂતી છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે અને જ્યારે બાળક બહાર નીકળીને રમે છે ત્યારે શારીરિક મજબૂતી સાથે એમની માનસિક મજબૂતી પણ બનતી હોય છે। એટલે મુખ્ય આશય આ ગ્રીષ્મોત્સવનો બાળકનો સર્વાંગી વિકાસ થાય એ પ્રત્યેનો છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઇતિહાસમાં આ સૌપ્રથમ આ રીતનો સમર કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે અને મને આશા છે કે આવનારા વર્ષોમાં બીજી સ્કૂલો પણ આ રીતનું આયોજન કરશે અને આ રીતનું આયોજન કરવા બદલ હું અમારા આ શાળાના વાલી સભ્ય નિલેશભાઈ કહાર અને સમગ્ર શાળા મેનેજમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ સાથે આ આયોજનમાં શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટનો પણ આમાં સહયોગ પ્રાપ્ત થયેલો છે, તો હું એમને પણ એમનો શીતલાજી ચેરિટેબલ ટ્રસ્ટનો પણ હું આભાર માનું છું અને મને આશા છે કે આવનારા વર્ષોમાં બીજી સ્કૂલો પણ આ રીતનું આયોજન કરશે। આજે ડોંગરેજી પ્રાથમિક શાળામાં શિક્ષણ સમિતિએ અમે શીતળાબા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કંઈક આયોજન કર્યું છે સમર કેમ્પનું, કઈ રીતનું સમર કેમ્પનું આયોજન કર્યું, કેટલા બાળકોમાં ભાગ લેશે અને એમના શું ફાયદો થશે? આજે જે આપણે સૌ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવી રહ્યા છે 2022માં, એના એક ભાગરૂપે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને શ્રી શીતલાજી ચેરિટેબલ સૌજન્યથી ગ્રીષ્મ ઉત્સવ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે 6 તારીખથી શરૂઆત થશે તો 14-5 સુધી જેનું કેમ્પની સમયગાળો છે, એ સમયગાળા દરમિયાન બાળકોને નિષ્ણાત કોચો, શિક્ષકો દ્વારા, કોચો દ્વારા, રમતગમતના એ લોકો દ્વારા 10 પ્રકારની રમતો, બેડમિન્ટન, ખોખો, ચેસ, કેરમ, કબડ્ડી, લંગડી એ પ્રકારની અન્ય રમતો રમાડવામાં આવશે, સાથે સાથે એમને પૌષ્ટિક આહાર અને વિટામિન એટલે એનર્જી ડ્રિંકની વ્યવસ્થા કરવામાં આવી છે। આની પાછળનો ભાવ એટલો જ છે કે ખીલશે તે ખીલશે, આજે મોબાઈલ યુગ છે, મોબાઈલ ગેમથી દૂર રહીને બાળકો જે પૂર્વકાળમાં શારીરિક રીતે મજબૂત રહેતા હતા આ રમતોના માધ્યમથી એ રમતો રમીને પાછા બાળકો એ જ પ્રકારના વધુ મજબૂત થાય અને એમનું સર્વાંગી વિકાસ થાય, એમના રહેલી સુસપ્ત શક્તિઓ જાગૃત થાય, એ દેશના વિકાસમાં પોતાનો ભાગ આપી શકે એ હેતુ મુખ્ય માધ્યમમાં રહેલું છે।